કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં? આજના સામાજિક વિજ્ઞાનના લેક્ચરમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે નઝીરી અદાલત અને વડી અદાલત વિશે અભ્યાસ કરવાનો છે. તો નઝીરી અદાલત કોને કહેવાય? તો નઝીરી અદાલત એટલે એવી અદાલત કે જેનું રેકર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અથવા નિર્ણયો કાયમી દસ્તાવેજો ગણાય છે. સર્વોચ્ચ અદાલતે જે કંઈ નિર્ણય લીધો હોય કે જે કંઈ ચુકાદો આપેલો હોય છે તે કેવો ગણાય છે? કાયમી દસ્તાવેજ ગણાય છે અને તે સર્વેને શિરોમાન્ય ગણાય છે. તેનો ઉપયોગ તાબાની અદાલતોના મુકદ્દમાઓમાં નિર્ણય વખતે સંદર્ભ તરીકે લેવાય છે. તેના ધારાધોરણો તાબાની અદાલતો માટે બંધનકર્તા છે. તેના પ્રત્યે અવગણના કે તિરસ્કાર બતાવનારને સજાને પણ પાત્ર ઠરે છે. વડી અદાલત વિશે જોઈ એટલે કે હાઈકોર્ટ વિશે, તો ભારતના સરંગ સુગ્રથિત એકતંત્રી પિરામિડ આકારના ન્યાયતંત્રની વ્યવસ્થામાં વચલી કડી એટલે કે સૌથી ઉપર તો સર્વોચ્ચ અદાલત આવશે, તેના પછી બીજું સ્થાન કોનું આવે છે? વડી અદાલતનું. એટલે કે તેને વચલી કડીરૂપ મહત્વની રાજ્ય સ્તરે આવેલ અદાલત તે વડી અદાલત છે. દરેક રાજ્યની અંદર એક તો વડી અદાલત હોય જ છે. જેવી રીતે આપણા ગુજરાત રાજ્યની વડી અદાલત છે એ અમદાવાદમાં આવેલી છે, તો દરેક રાજ્યની અંદર વડી અદાલત તો હાઈકોર્ટ તો આવેલી જ હોય છે. જે રાજ્યના વિસ્તારોમાં કેવી હોય છે? સર્વોપરી છે. દરેક રાજ્યની અંદર સૌથી ઊંચ અદાલત કઈ આવશે? વડી અદાલત એટલે કે સર્વોચ્ચ હાઈકોર્ટ આવશે. પ્રત્યેક એકમ રાજ્યમાં એક વડી અદાલતની બંધારણમાં જોગવાઈ કરવામાં આવી છે. આપણા ભારતના બંધારણમાં એવી જોગવાઈ છે કે દરેક રાજ્યની અંદર એક હાઈકોર્ટની રચના થવી જોઈએ. બે અથવા વધુ રાજ્ય માટે એક સામાન્ય પણ હાઈકોર્ટ હોઈ શકે છે અને તે રચવાની સત્તા કોની પાસે છે? પાસે છે રાષ્ટ્રપતિ પાસે. બે અથવા એના કરતાં વધારે રાજ્ય વચ્ચે એક પણ હાઈકોર્ટ હોઈ શકે છે અને તેની રચના કરવાની સત્તા કોને આપેલી છે? તો રાષ્ટ્રપતિને આપેલી છે. ભારતમાં આજે પણ પંજાબ, હરિયાણા અને ચંડીગઢ આ ત્રણ રાજ્ય એની એક જ અદાલત છે. ભારતની અંદર ત્રણ રાજ્ય પંજાબ, હરિયાણા અને ચંડીગઢ આ રાજ્ય વચ્ચે એક જ હાઈકોર્ટ છે. તે જ પ્રમાણે આસામ વડી અદાલતની હકુમતમાં આસામ ઉપરાંત મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ પૂર્વ ભારતના આટલા રાજ્યો વચ્ચે એક જ અદાલત છે. કઈ અદાલત? આસામમાં આવેલી હાઈકોર્ટ. એટલે કે અલગ અલગ રાજ્યો વચ્ચે એક પણ અદાલત હોઈ શકે છે, હાઈકોર્ટ એક પણ હોઈ શકે છે. હવે વડી અદાલત એટલે કે હાઈકોર્ટની રચના કેવી રીતે કરવામાં આવે છે? તો હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? રાષ્ટ્રપતિ કરે છે અને સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ તથા સંબંધિત રાજ્યના રાજ્યપાલ સાથે એ ચર્ચા વિચારણા કરીને વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂકમાં વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની સાથે વિચાર વિમર્શ કરવામાં આવે છે. અલબત્ત રાષ્ટ્રપતિ એટલે વડાપ્રધાન અને પ્રધાનમંડળની સલાહ અનુસાર વર્તનાર રાષ્ટ્રપતિ એ અભિપ્રેત છે. તેથી વડાપ્રધાનની અને મુખ્યમંત્રીની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી જ વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવે છે. વડી અદાલતના ન્યાયાધીશની મુદત કેટલા વર્ષની હોય છે? 62 વર્ષ. તે 62 વર્ષ સુધી હાઈકોર્ટની અંદર કામ કરી શકે છે. તેઓ રાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપી શકે છે. જો તેને રાજીનામું આપવું હોય તો રાષ્ટ્રપતિને અનુસરીને એટલે કે એને સંબોધીને રાજીનામું આપવું પડે છે. હાઈકોર્ટના કોઈ પણ ન્યાયાધીશ તેમની સામેના ગેરવર્તન કે ગેરરીતિના કારણોસર રાષ્ટ્રપતિ બંધારણીય જોગવાઈ અનુસાર સંસદની અંદર મહાભિયોગની કાર્યવાહીની પ્રક્રિયા પૂર્ણ કરીએથી આરોપ સાબિત થયેલી હોદ્દા તરફથી બરતરફ પણ કરી શકે છે. જો હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય તેની સામે ગેરવર્તનની કોઈ પણ ફરિયાદ આવે, તેને સત્તા ઉપરથી દૂર કરવા હોય તો સંસદની અંદર મહાભિયોગની પ્રક્રિયા થાય છે અને ત્યાર પછી જ તેને સત્તા ઉપરથી દૂર કરી શકાય છે. વડી અદાલતના ન્યાયાધીશોની ભારતના કોઈ પણ રાજ્યમાં બદલી કરી શકાય છે.
બધી વડી અદાલતોમાં ન્યાયાધીશની સંખ્યા એક સરખી હોતી નથી. અલગ અલગ રાજ્યોની અંદર આવેલી અલગ અલગ હાઈકોર્ટમાં ન્યાયાધીશોની સંખ્યા પણ અલગ અલગ હોય છે. રાષ્ટ્રપતિને જરૂર જણાય તેવા પડતર કેસોની સંખ્યા અને કામકાજના બોજાને ધ્યાનમાં રાખીને 2 વર્ષની મુદત માટે પણ એડહોક ધોરણે વધારાના કાર્યકારી હાઈકોર્ટના ન્યાયાધીશની પણ નિમણૂક કરી શકે છે. જેવી રીતે સર્વોચ્ચ અદાલતની અંદર પણ વધારાના ન્યાયાધીશની નિમણૂક કરી શકે તેવી રીતે હાઈકોર્ટમાં પણ જો કામકાજ વધી જાય, કામનો બોજો વધી જાય, તો રાષ્ટ્રપતિ એડહોક ધોરણે નવા 2 વર્ષ માટે વધારાના ન્યાયાધીશની પણ નિમણૂક કરી શકે છે. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતનું કામકાજ 2 અંગ્રેજી ભાષામાં કરવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત એટલે કે હાઈકોર્ટની મુખ્ય ભાષા કઈ આવશે, દરેક કામકાજ અંગ્રેજી ભાષામાં જ થાય છે. પણ જો કોઈ રાજ્યની ધારાસભા પોતાના રાજ્યની ભાષામાં જે તે રાજ્યની વડી અદાલતમાં પોતાનું કામકાજ કરી શકે એવો ઠરાવ પસાર કરે તો રાજ્યની વડી અદાલતમાં તે ભાષામાં કામકાજ કરી શકાય છે. હવે લાયકાત શું? તો બંધારણની જોગવાઈ અનુસાર હાઈકોર્ટની અંદર નિમણૂક પામનાર જે કંઈ વ્યક્તિ છે તે એક તો ભારતનો નાગરિક હોવો જોઈએ, ભારતના રાજ્યમાં આવેલી કોઈપણ નીચલી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષ તરીકે તેને કામ કરેલું હોવું જોઈએ, અથવા તો વડી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષ સુધી વકીલાત કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત રાષ્ટ્રપતિની દ્રષ્ટિ અનુસાર તે એક નિષ્ણાંત બંધારણવિદ કે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી પણ હોવો જોઈએ. કાયદાની દરેક બાબતોનું તેને જ્ઞાન હોવું જોઈએ. તેની ઉંમર 62 વર્ષ કરતાં કેવી હોવી જોઈએ? ઓછી હોવી જોઈએ, કેમ કે 62 વર્ષે તે રિટાયર થઈ જશે. એટલા માટે વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમાયેલ વ્યક્તિએ પોતાનો હોદ્દો ધારણ કરતાં પહેલાં રાજ્યના રાજ્યપાલ અથવા તો આ સંદર્ભમાં તેમણે નિમેલ કોઈ વ્યક્તિ સમક્ષ હોદ્દાની ગુપ્તતાના શપથ લેવાના હોય છે. ટૂંકમાં વડી અદાલતના ન્યાયાધીશ જ્યારે નિમણૂક પામે ત્યારે તેને રાજ્યપાલની સમક્ષ અથવા તો રાજ્યપાલે નક્કી કરેલ વ્યક્તિ સમક્ષ તેને શું કરવાનું હોય છે, શપથ લેવાની હોય છે અને પ્રતિજ્ઞાપત્રો પર સહી કરવાની હોય છે. હવે વડી અદાલતના અધિકાર ક્ષેત્રો કેટલા છે? તો વડી અદાલત પાસે 3 અધિકાર ક્ષેત્રો છે. એક તો આવશે મૂળભૂત અધિકાર, વિવાદી અધિકાર ક્ષેત્ર અને વહીવટી અધિકાર ક્ષેત્ર. તો વડી અદાલતની સત્તા અને કાર્યક્ષેત્રને નીચેના 3 અધિકાર ક્ષેત્રોમાં વહેંચી શકાય. પહેલું આવશે મૂળભૂત અધિકાર ક્ષેત્ર. તો વડી અદાલતોને નાગરિકોના મૂળભૂત હકોના ભંગ બદલ કોઈ વ્યક્તિ, સત્તામંડળ કે સરકાર સામે આદેશો, હુકમો અથવા તો પરમાદેશ, બંદી પ્રત્યક્ષીકરણ જેવા આજ્ઞાપત્રો ફરમાવવાની અથવા તો રીટ કાઢવાની પણ સત્તા હોય છે. કંપનીને લગતા પ્રશ્નો હોય, લગ્ન, છૂટાછેડા અને ભરણ પોષણને લગતા દરેક કેસો ચલાવવાની પણ સત્તા વડી અદાલતને છે. અદાલતી તિરસ્કારને લગતા જમીન મહેસૂલ અને તેને ઉઘરાણીને લગતા પ્રશ્ન, જમીન સંપાદન અને વળતર સંબંધી દાવાઓના કેસો પણ ચલાવવાની સત્તા વડી અદાલતને છે. ટૂંકમાં તમામ દીવાની અને ફોજદારી કેસોમાં નીચલી અદાલતોએ આપેલા ચુકાદાઓ સામેની રીટ અરજીઓ, ચૂંટણીને પડકારતી બાબતો હોય, કાયદાને પડકારતી તેમજ પ્રવેશ પરીક્ષા સંબંધી જોગવાઈઓને પડકારતી પિટિશનો વડી અદાલતમાં થઈ શકે છે. ત્યાર પછી બીજો અધિકાર ક્ષેત્ર વિવાદી એટલે કે અપીલ અધિકાર ક્ષેત્ર. વડી અદાલતના કાર્યક્ષેત્રોમાં રાજ્યમાં આવેલી નીચલી અદાલતો, નીચલી અદાલતો એટલે કે તાલુકા અદાલતો હોય, જિલ્લા અદાલતો હોય અથવા તો સ્પેશિયલ અદાલતો હોય, એ દરેક જે કંઈ ચુકાદો આપેલો છે એના વિરુદ્ધમાં વડી અદાલત અપીલ સાંભળી શકે છે. તેને અપીલ ક્ષેત્રાધિકાર કહેવાય. વડી અદાલત પોતાના તાબાની અદાલતો એટલે કે ટ્રિબ્યુનલોના ચુકાદાઓ સામે અપીલ દાખલ કરી સાંભળે છે. જિલ્લાની ફોજદારી અદાલતના ન્યાયાધીશે જ્યારે આરોપીને તેના ગુના બદલ 4 વર્ષ કરતાં વધારે મુદતની સજા કરી હોય તો તે ચુકાદા વિરુદ્ધ વડી અદાલતમાં પક્ષકાર અપીલ કરી શકે છે. ધારો કે તમે ફોજદારી અદાલતમાં તમારો કેસ છે, ફોજદારી અદાલતના ન્યાયાધીશે તમને 4 વર્ષ કે તેના કરતાં વધારે સજા આપી, તો હવે તમે એના કરતાં ઉપલી અદાલત એટલે કે હાઈકોર્ટની અંદર શું કરી શકો? અપીલ કરી શકો. સેશન્સ કોર્ટે કોઈ આરોપીને તેની નીચેની ફોજદારી અદાલતના ચુકાદાથી વિરુદ્ધ હત્યાના આરોપસર
મૃત્યુદંડની પણ સજા ફરમાવી હોય ત્યારે વડી અદાલતમાં શું થઈ શકે છે? અપીલ થઈ શકે છે. ટ્રિબ્યુનલોના ચુકાદાથી નારાજ દરેક પક્ષકારો વડી અદાલતમાં અપીલ કરીને ન્યાય માંગી શકે છે. વડી અદાલત કોઈ કેસમાં બંધારણનું અર્થઘટન સંબંધી કાયદાના મહત્વના પ્રશ્નો પર નિર્ણય કરવાનો શું છે અધિકાર ધરાવે છે. ત્યાર પછી ત્રીજો વહીવટી અધિકાર ક્ષેત્ર. તો દરેક વડી અદાલતને રાજ્યમાંની કે પ્રદેશમાં તેની હકુમત વિસ્તરતી હોય તે પ્રદેશમાંની તમામ અદાલતો અને ન્યાય પંચો પર દેખરેખ રાખવાની અને કાર્યવાહીનું નિયમન કરવાની સત્તા છે. વડી અદાલતો જરૂર જણાય તો આવી અદાલતો પાસેથી કેસ પેપર્સ કે પત્રકો મંગાવવાની અને કેસ ચલાવવાની સત્તા ધરાવે છે. પોતાના તાબા હેઠળની અદાલતોના વ્યવહાર અને કાર્યવાહીનું નિયમન કરવા માટે તે સામાન્ય નિયમો ઘડી શકે છે. વડી અદાલત વિવિધ પ્રકારની ફીના ધોરણો કોષ્ટકો નક્કી કરે છે. આ બધી જોગવાઈઓ બંધારણને આધીન અને સુસંગત હોવી જોઈએ. તાબાની અદાલતો તેઓએ હિસાબો અને નોંધો કેવી રીતે રાખવું તેનું પણ માર્ગદર્શન વડી અદાલત તેને આપે છે. વડી અદાલતને નઝીરી અદાલત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો કે કઈ અદાલતને નઝીરી અદાલત તરીકે ઓળખવામાં આવે છે, તો હાઈકોર્ટને. વડી અદાલતે પોતે આપેલા ચુકાદા નિર્ણયોને યોગ્ય અને વ્યવસ્થિત સ્વરૂપમાં સંગ્રહિત કરીને પ્રસિદ્ધ કરવાનું પણ કાર્ય કરે છે. જે ચુકાદાઓ કે નિર્ણયો તાબાની અદાલતો માટે આખરી ગણાય છે અને ભવિષ્યમાં અન્ય મુકદ્દમાઓમાં નિર્ણય લેવામાં પણ તેને માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. વકીલો તેમની તરફેણ અને વિરોધમાં દલીલોમાં આ ચુકાદાને સંદર્ભ તરીકે પણ ટાંકીને ઉપયોગ કરતા હોય છે. આ અદાલતને પોતાના તિરસ્કાર બદલ સજા કરવાની પણ સત્તા છે. આપણા ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો ગુજરાતમાં વડી અદાલત સરખેજ ગાંધીનગર હાઈવે પર, ગાંધીનગરમાં નહીં પણ સરખેજ ગાંધીનગર હાઈવે સોલામાં અમદાવાદમાં આવેલી છે. એટલે કે ગુજરાત રાજ્યની વડી અદાલત હાઈકોર્ટ ક્યાં શહેરમાં આવેલી છે? અમદાવાદ શહેરમાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે દરેક બાબતો તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. આભાર.